हेलो नमस्कार मित्रों, HMS किचन गुजराती चैनल में आप सौનું हार्दिक स्वागत है। मित्रों, आज आपणे दिवाળી पर के पछी तहेवारों माटे एकदम सरस फळवाळा, क्रिस्पी, खस्ता अने मोढामां ज मूकता ओगળી जाय एवा शक्करपारा बनावीशुं। अने मित्रों, आज आपणे आ शक्करपारानो लोट परफेक्ट माप अने अमुक टिप्स साथे तैयार करीशुं, जेनाथी तमारा शक्करपारा एकदम परफेक्ट फरसाणवाळानी दुकान जेवा फळवाळा, क्रिस्पी अने खस्ता साथे मोढामां ज मूकता ओगળી जाय एवा तैयार थशे। અને જો તમે પણ આ રીતના એકદમ પરફેક્ટ શક્કરપારા ઘરે બનાવવા માંગતા હોય તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો। તો ચાલો બધી ટિપ્સ સાથે નાના મોટા સૌના ઓલ ટાઈમ ફેવરેટ દિવાળી સ્પેશિયલ શક્કરપારા બનાવવાનું શરૂ કરીએ। જો મિત્રો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો। સાથે મિત્રો આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સ સાથે વધુમાં વધુ શેર કરજો। मित्रों, चैनल पर नवा हो तो આવી જ બીજી નવી નવી રેસિપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરો, જેથી અમારી ચેનલ પર મુકાતી નવી નવી રેસિપીનું નોટિફિકેશન તમને સમયસર મળતું રહે। તો હવે સૌથી પહેલાં મિત્રો આપણે આ શક્કરપારા બનાવવાની શરૂઆત ખાંડનું ગળ્યું પાણી બનાવવાથી કરીશું। તો તેના માટે આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર એક તપેલીમાં 1 કપ જેટલી ખાંડ ઉમેરીશું અને સાથે મિત્રો આપણે તેમાં 1 કપ જેટલું પાણી ઉમેરવાનું છે। તો અહીંયા મિત્રો તમારે માપ માટે ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકીની મદદથી 1 વાટકી જેટલી ખાંડ અને 1 વાટકી જેટલું પાણી લેવાનું છે। તો હવે છે ને તમારે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર આ ખાંડને પાણી સાથે સારી રીતે ઓગાળી લેવાની છે। તો અહીંયા આપણે ખાંડની ચાસણી બનાવવાની નથી, ફક્ત આપણી ખાંડ એકદમ સારી રીતે પાણીમાં ઓગળી જાય અને આપણું મિશ્રણ આ રીતનું કળવા લાગે ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે। તો આપણી ખાંડ સારી રીતે પાણીમાં ઓગળી ગઈ છે। તો હવે આ મિશ્રણને આપણે નીચે ઉતારી લઈએ અને તેને સારી રીતે ઠંડુ થવા દઈએ। તો હવે મિત્રો આપણે શક્કરપારા માટેનો લોટ બાંધી લઈએ। તો હવે આપણા લોટ બાંધવાનું સ્ટેપ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, તો મિત્રો તમે તેને ધ્યાનથી જોજો। તો હવે આપણે આ લોટ બાંધવા માટે 2 કપ જેટલો મેદાનો લોટ લીધેલો છે। તો અહીંયા મિત્રો તમે ઘઉંના લોટનો પણ ઉપયોગ કરી શકો છો, પણ જો મિત્રો તમારે એકદમ ફરસાણવાળાની દુકાન જેવા શક્કરપારા બનાવવા હોય તો તમારે ખાસ મેદાના લોટનો ઉપયોગ કરવાનો રહેશે। તો હવે આપણે આ લોટમાં 1 થી 2 ચપટી જેટલું અથવા તો પછી સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરવાનું છે અને આપણા શક્કરપારા એકદમ સરસ ફળવાળા, ખસ્તા અને તળતા સમયે પણ તેના એકદમ સરસ લેયર છૂટા બને તેના માટે આપણે તેમાં 1/4 કપ અને 4 થી 5 મોટી ચમચી જેટલું ગરમ કરેલું ઘી ઉમેરી તેને સારી રીતે મિક્સ કરી લઈએ। તો તમે ઘીને લોટના એક એક કણમાં એકદમ સારી રીતે મિક્સ કરી લેશો એટલે તમારા લોટનું ટેક્સચર આ રીતનું બ્રેડ ક્રમ્બ જેવું ક્રમ્બલી થઈ જશે અને પછી તમારે આ રીતે હાથની મદદથી લોટમાંથી મુઠ્ઠી જેવો શેપ બનાવી જોવાનો। અને જો તમારો આ રીતનો એકદમ પરફેક્ટ મુઠ્ઠી જેવો શેપ બને ને તો સમજી લેવાનું કે તમારા લોટમાં મોણનું પ્રમાણ એકદમ પરફેક્ટ છે। તો બસ તમારે લોટમાં આટલું જ મોણ ઉમેરવાનું છે। તો હવે આપણે જે ખાંડવાળું ગળ્યું પાણી તૈયાર કર્યું હતું ને તેમાંથી આપણે આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈ આપણે લોટ બાંધી લઈએ। અને અહીંયા તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે આ જે ખાંડવાળું ગળ્યું પાણી તૈયાર કર્યું છે ને તે એકદમ સારી રીતે મિત્રો ઠંડુ થાય પછી જ તમારે તેમાંથી લોટ બાંધવાનો છે અને તમારે ખાસ થોડું થોડું પાણી ઉમેરતા જઈને લોટ બાંધવાનું છે। તો અહીંયા તમને એવો પ્રશ્ન થતો હશે કે આપણે લોટ કેવો બાંધવો જોઈએ, તો આપણે લોટ વધારે કઠણ પણ નહીં અને વધારે ઢીલો પણ નહીં, એટલે કે મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધવાનો છે। તો અહીંયા મિત્રો આપણો એકદમ પરફેક્ટ શક્કરપારા માટે મીડિયમ સોફ્ટ એવો લોટ બંધાઈ ગયો છે। તો હવે આપણો આ લોટ સારી રીતે સેટ થઈ જાય તેના માટે આપણે તેની ઉપર ઢાંકણ ઢાંકી તેને લગભગ 10 થી 15 મિનિટ જેવું રેસ્ટ આપી દઈએ। તો લગભગ 10 થી 15 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણો લોટ એકદમ સારી રીતે રેસ્ટ કરી લીધો છે। તો હવે આ લોટમાંથી આપણે થોડો લોટ હાથમાં લઈ લઈએ અને બાકીના લોટને આપણે ઢાંકીને રાખવાનો છે અને હવે આ લોટને મિત્રો આપણે પાટલા પર લઈ લઈએ અને પછી તેને એકદમ સારી રીતે 1 થી 2 મિનિટ જેવું મસળી પછી આપણે તેમાંથી આ રીતના મિત્રો મોટી સાઈઝનું લૂવું તૈયાર કરી લઈએ અને હવે આ લૂવાને મિત્રો આપણે વેલણની મદદથી સારી રીતે વણી લઈએ। તો અહીંયા મિત્રો આપણે વધારે જાડી પણ નહીં અને વધારે પાતળી પણ નહીં, એટલે કે મીડિયમ થિકનેસની મોટી રોટલી વણવાની છે। તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આ રીતની રોટલી વણી લીધી છે। તો હવે તેની થિકનેસ પણ તમને બતાવી દઈએ। તો તમે જોઈ શકો છો કે આપણે રોટલીની થિકનેસ આ રીતની મીડિયમ થીક એવી રાખવાની છે। તો હવે છે ને આપણા શક્કરપારા એકદમ સરસ બજાર જેવા પરફેક્ટ સ્ક્વેર શેપના બને તેના માટે આપણે આ રોટલીના ચારેય કિનારીના ભાગને આ રીતે મિત્રો આપણે છરીની મદદથી કટ કરી લેવાના છે, જેથી રોટલીનો આ રીતનો પરફેક્ટ સ્ક્વેર શેપ આવી જશે। અને હવે તમારે આ રીતે છરીની મદદથી મિત્રો પહેલાં રોટલીમાં આ રીતના ઊભા કટ લગાવી લેવાના છે અને પછી તમારે તેને આ રીતના આડા કટ પણ લગાવી લેવાના છે। તો અહીંયા મિત્રો તમે આ શક્કરપારાને તમારી પસંદ પ્રમાણે કટ કરી શકો છો। તો અહીંયા આપણા શક્કરપારા સારી રીતે કટ થઈ ગયા છે। તો હવે આ શક્કરપારાને આપણે એક પ્લેટમાં કાઢી લેવાના છે અને હવે મિત્રો આપણે આ શક્કરપારાને તળવાની શરૂઆત કરીએ। તો હવે મિત્રો આપણે આ શક્કરપારાને તળવા માટે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર કઢાઈમાં જરૂર મુજબ તેલ ગરમ કરવા માટે મૂકેલું છે। તો આપણું તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી મિત્રો આપણે તેમાં આ રીતે એક એક શક્કરપારાને ઉમેરી દઈએ। તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે આપણે તેલમાં શક્કરપારાને ઉમેરીએ છીએ
તો તેલમાં આ રીતના નાના નાના બબલ્સ થાય છે તો બસ આપણું તેલ આટલું જ ગરમ હોવું જોઈએ. અને હવે તમારે આ શક્કરપારાની સાઈડ શરૂઆતમાં ચેન્જ કરવાની ઉતાવળ નથી કરવાની, પણ તમારા શક્કરપારા એકદમ સારી રીતે આ રીતના તળાઈને તેની જાતે જ ઉપર આવી જાય અને તે થોડા એવા સેટ થઈ જાય પછી જ તમારે તેને જારાની મદદથી સાઈડ ચેન્જ કરીને તેને બંને બાજુ સારી રીતે ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાના છે. અને અહીંયા તમારે આ શક્કરપારાને ખાસ મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર જ તળવાના છે, એટલે કે તમે ધીમા ગેસની ફ્લેમ પર આ શક્કરપારાને તળશો એટલે તે એકદમ સરસ ક્રિસ્પી, ખસ્તા અને એકદમ સરસ પળવાળા તૈયાર થશે. તો અહીંયા મિત્રો આપણા શક્કરપારાને તળાતા 4 થી 5 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે તે એકદમ સારી રીતે તળાઈને ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે શક્કરપારાને આપણે જારામાં લઈ લઈએ અને તેમાં રહેલું બધું જ એકસાથે તેલ નિતારી પછી આપણે આ શક્કરપારાને પ્લેટમાં કાઢી લઈએ. અને હવે આપણે આ જ રીતે બાકીના શક્કરપારાને પણ તળીને તૈયાર કરી લેવાના છે. તો અહીંયા મિત્રો આપણા દિવાળી સ્પેશિયલ કે પછી તહેવારો માટે નાના મોટા સૌના ઓલ ટાઈમ ફેવરેટ એવા શક્કરપારા બનીને તૈયાર છે. અને મિત્રો તમને આપણા શક્કરપારાના અવાજ પરથી જ ખ્યાલ આવી ગયો હશે કે આપણા શક્કરપારા એકદમ સરસ ક્રિસ્પી, ખસ્તા, ફળવાળા અને તેના લેયર પણ એકદમ સરસ દેખાય છે. અને મિત્રો આપણા શક્કરપારા એકદમ સરસ મોઢામાં જ મૂકતા ઓગળી જાય એવા બન્યા છે. તો મિત્રો તમે પણ આ દિવાળી પર કે પછી તહેવારોમાં આ શક્કરપારાની રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. તમારા શક્કરપારા એકદમ પરફેક્ટ બનશે. હું આશા રાખું છું કે મિત્રો તમને આજની અમારી આ રેસીપી પસંદ આવી હશે. જો મિત્રો તમને આ રેસીપી પસંદ આવી હોય અને ખરેખર ઉપયોગી લાગી હોય તો મિત્રો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. સાથે મિત્રો આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સ સાથે વધુમાં વધુ શેર કરજો. અને આવી જ બીજી નવી નવી રેસીપીઓ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પર ક્લિક કરજો. તો આપણે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.